गुड मॉर्निंग स्टूडेंट्स, प्रिय विद्यार्थी मित्रों, आज आ लेक्चर में हूँ तमने काव्यचार सुंदर सुंदर जे प्रकृति गीत है तेनी जे शॉर्ट एक्सरसाइज है, प्रश्नों जवाब है, शॉर्ट एक्सरसाइज है, व्याकरण है, ते समझावानी छूँ। तो तमारे ध्यान थी सांभळवानुं छे, समझवानुं छे। वर्कबुक में लख्यू छे तो तमारे मात्र लर्न करवानुं छे, अने जो वर्कबुक में न लख्यू होय तो वर्कबुक में लखवानुं छे। अने एक्जाम में तमारे आज व्याकरण अने प्रश्नोना जवाब लर्न करीने लखवाना छे। आपणे एक्सरसाइज शुरू करिए। प्रश्न एक, नीचेना दरेक प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो विकल्प शोधीने तेनो क्रम अक्षर प्रश्ननी सामे ना बॉक्स में लखो। नंबर एक, सुंदर सुंदर काव्यना कवि कोण छे? तेनो जवाब आवशे ए, मधुरम, एटले के धर्मेन्द्र मास्तर, मधुरम तेमनु उपनाम छे। नंबर बे, पृथ्वी परनी बधी ज वस्तुओने सुंदर कोणे बनावी छे? जवाब आवशे बी, प्रभुए। नंबर त्रण, शू शांत छे? जवाब आवशे डी, समीर, एटले के पवन। नंबर चार, विभू शब्दनो अर्थ शो छे? जवाब आवशे ए, भगवान। प्रश्न बे, नीचेना दरेक प्रश्न उत्तर एक एक वाक्य में लखो। नंबर एक, प्रश्न एक, आकाश में शू शू सुंदर देखाय छे? जवाब, आकाश में सूरज अने चांदो सुंदर देखाय छे। प्रश्न बे, काव्य में सवार अने रात माटे कया शब्दों वपराया छे? जवाब, काव्य में सवार माटे उषा अने रात माटे निशा शब्दों वपराया छे। प्रश्न त्रण, भगवान विषे कविना मन में केवो विचार आवे छे? जवाब, भगवान विषे कविना मन में आ विचार आवे छे, जेनू सर्जन आटलू सुंदर छे तो भगवान पोते केवा सुंदर हशे। प्रश्न चिन्ह, अवतरण चिन्ह पूरा। आ जे वाक्य छे ते आपणे अवतरण चिन्ह में लखवानू। आ जे आपणे बे डॉट अहींया देखाय छे तेने गुरुविराम कहेवाय छे। नंबर चार, बधुं सुंदर जोईने कविना मनमां शो विचार आवे छे? जवाब, बधुं सुंदर जोईने कविना मनमां एवो विचार आवे छे के आ सुंदरतानुं सर्जन करनार भगवान केवा सुंदर हशे। प्रश्न चिन्ह, अवतरण चिन्ह पूरुं। प्रश्न पांच, मानवने भगवान द्वारा कई सुंदर चीजनी भेट मळी छे? जवाब, मानवने भगवान द्वारा मळेली सुंदर भेट हृदय छे। नंबर, प्रश्न छ, काव्यमां जळ साथे संकळાયેલી, જળ એટલે પાણી, પાણી સાથે સંકળાયેલી કઈ કઈ વસ્તુઓનો ઉલ્લેખ થયો છે? તો કાવ્યમાં જળ સાથે એટલે કે પાણી સાથે સંકળાયેલી આ વસ્તુઓનો ઉલ્લેખ થયો છે। ગુરુવિરામ સરિતા, અલ્પવિરામ સરોવર, તેમજ માછલી, પૂર્ણવિરામ। પ્રશ્ન સાત, ધરતી પર શું શું સુંદર દેખાય છે? જવાબ, ધરતી પર સરિતા એટલે કે નદી અને સરોવર, પછી અર્ધવિરામ, જ્યારે પણ એક કરતાં વધારે કોઈ પણ ગ્રુપ વિશે વસ્તુ વિશે લખવું હોય ત્યારે અર્ધવિરામનો ઉપયોગ થાય છે। સવાર અને રાત્રિ અર્ધવિરામ, વન અલ્પવિરામ, ઉપવન અને ગિરિવર, આ ત્રણ જોડે છે। પછી અર્ધવિરામ માછલી, અલ્પવિરામ પંખી, અલ્પવિરામ સમીર, તેમજ માનવ હૈયું સુંદર દેખાય છે। પ્રશ્ન આઠ, કાવ્યમાં ઉલ્લેખ થયો હોય એવી ચાર કુદરતી વસ્તુઓના નામ આપો। તો જવાબ આવશે, કાવ્યમાં ઉલ્લેખ થયો હોય એવી ચાર કુદરતી વસ્તુઓ। કુદરતી એટલે ઈશ્વરે સર્જેલી વસ્તુઓ, સૂરજ, ચાંદો, ઉષા અને નિશા, આ કુદરતે સર્જેલી વસ્તુઓ છે। પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ઉદાહરણ પ્રમાણેના શબ્દ જોડકા કાવ્યમાંથી શોધીને લખો। જેમાં ઉદાહરણ આપ્યું છે આપણને સૂરજ ચાંદો, એ પ્રમાણે આપણે કાવ્યમાં લખતી શોધીને લખ્યું છે। સરિતા સરોવર, આબ તારા, હૈયું માનવ, ઉષા નિશા, વન ઉપવન એકબીજા સાથે સંકળાયેલા છે। ચાર, નીચેના આપેલા શબ્દો માટે કાવ્યમાં વપરાયેલા શબ્દો લખો। તો કાવ્યમાં આપણને આપ્યું છે, કાવ્યમાં આપણને આપ્યું છે સૂર્ય, તો કાવ્યમાં સૂર્ય માટે
सूरज शब्द वपरायो छे। नंबर बे जंगल काव्यमां वन शब्द वपरायो छे। नंबर त्रण पवन तो काव्यमां समीर शब्द वपरायो छे। नंबर चार आकाश तो आकाश माटे आप शब्द वपरायो छे। नंबर पांच प्रभु प्रभु माटे काव्यमां विभू शब्द वपरायो छे। अने नंबर छ काव्य काव्य माटे काव्यमां कविता शब्द वपरायो छे। अहीं काव्य पंक्तिओ पूर्ण करो ते तमारे टेक्स्टबुकमांथी जोईने कम्प्लीट करवानुं छे। उषा सुंदर त्यांथी लईने शांत समीर त्यां सुधी कम्प्लीट करवानी छे। प्रश्न छ नीचेनो भाव दर्शावती पंक्तिओनो काव्यमांथी शोधीने लखो। तो अहीं काव्य पंक्तिओनो भाव एटले के भावार तेनी समजूती आपी छे। तो ते पंक्तिओ आपणे काव्यमांथी शोधीने अहीं लखवानी छे। तो आपणे जोईए परોળ રાત જંગલ બગીચો અને પર્વત સુંદર લાગે છે તો તેના બનાવનારા પ્રભુ કેવા સુંદર હશે ઉદ્ગાર ચિહ્ન મારા મનમાં થાય છે। તો કાવ્ય પંક્તિઓ આપણે જોઈએ ઉષા સુંદર નિશા સુંદર અલ્પવિરામ સુંદર વન ઉપવન ગિરિવર વિભુ હશે તો કેવા સુંદર એવું થાતું મુજ મનમાં। તો જ્યાં પણ અલગ અલગ વસ્તુઓના નામ આવે છે એક કરતાં વધારે વસ્તુ નામ લખાય છે ત્યારે આપણે અલ્પવિરામ કરીએ છીએ અને અલ્પવિરામ થોડું રોકાઈએ છીએ ત્યાં પણ કરવામાં આવે છે। આપણે શબ્દ બોલતા બોલતા જ્યાં રોકાઈએ છીએ અટકીએ છીએ ત્યાં અલ્પવિરામ મુકાય છે। પ્રશ્ન સાત કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો જેમાં નંબર એક વિભુ હશે તો કેવા સુંદર એવું થતું મુજ મનમાં। તો વિભુ અને પ્રભુ આપ્યું હોય તો તેમાંથી આપણે કાવ્યમાં વિભુ છે એટલે વિભુ લખવાનું। નંબર બે ઉષા સુંદર નિશા સુંદર સુંદર વન ઉપવન ગિરિવર તો અહીં પણ આ કાવ્ય પંક્તિ છે તો આપણે સંધ્યા નહીં પરંતુ ઉષા લખવાનું। સંધ્યા એટલે સાંજ થાય ઉષા એટલે સવાર થાય। નંબર ત્રણ ભાષા સુંદર આશા સુંદર સુંદર હૈયું ને માનવ તો અહીં આપ્યું છે નિશા અને આશા તો કાવ્યમાં આશા આશા શબ્દ વપરાયો છે આથી આપણે અહીં આશા લખીશું। પ્રશ્ન આઠ નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો। સમાનાર્થી શબ્દો એમાં સરિતા સરિતા એટલે નદી। નંબર બે વિભુ એટલે ભગવાન। નંબર ત્રણ નિશા એટલે રાત્રિ। નંબર ચાર ઉપવન એટલે બગીચો બાગ અને ઉદ્યાન। પ્રશ્ન પાંચ નંબર પાંચ સમીર એટલે પવન। નંબર છ ગિરિવર એટલે પહાડ અને પર્વત પણ થાય। પ્રશ્ન નવ નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો। વિરોધી એટલે ઓપોઝિટ વર્ડ્સ। નંબર એક સુંદર તેનો વિરોધી શબ્દ થાય કદરૂપું એટલે જેનું રૂપ ન સારું ન હોય તેવું। નંબર બે ઉષા ઉષાનો વિરોધી શબ્દ સંધ્યા ઉષા એટલે સવાર સંધ્યા એટલે સાંજ। નંબર ત્રણ આશા વિરોધી શબ્દ નિરાશા એટલે જેની આશા તૂટી ગઈ છે તેવું નિરાશ હતાશ। નંબર ચાર ધરતી ધરતીનો વિરોધી શબ્દ આપ ધરતી એટલે જમીન આબ એટલે આકાશ તો વિરોધી શબ્દ થાય આબ। પ્રશ્ન દસ નીચેના શબ્દોની જાતિ ઓળખાવો। જાતિ ઓળખાવો આપણે શબ્દને કેવો કેવી અને કેવું એ પ્રમાણે શબ્દ સાથે બંધ બેસાડીને જાતિને ઓળખવાની છે। શબ્દ કઈ જાતિનો છે તે તો ત્રણ જાતિ છે નર જાતિ નારી જાતિ અને નાન્યતર જાતિ જે આખા પુરુષ સમાજને નર જાતિને લાગુ પડે છે તેને નર જાતિ કહેવાય છે જે આખી સ્ત્રી જાતિને લાગુ પડે તેને નારી જાતિ કહેવાય અને નર જાતિ અને નારી જાતિ એને લાગુ ન પડતો હોય તેવા શબ્દોને નાન્યતર જાતિ કહેવાય છે। તો આપણે અહીંયા જોઈએ નંબર એક સરિતા સરિતા એટલે નદી નદી કેવી તો એ આવશે સ્ત્રીલિંગ નારી જાતિ। નંબર બે વન વન આપણે કેવું કહીશું વન એટલે જંગલ તો જંગલ કેવું તો એ નર જાતિમાં પણ નહીં આવે નારી જાતિમાં નહીં આવે નાન્યતર જાતિમાં લખાશે।
નંબર ત્રણ આબ, આબ આપણે કેવું કહીએ છીએ, આપ કેવું કે કેવી નથી કહેતા, તો આબ કેવું, આકાશ કેવું, તો એ આવશે નાન્યતર જાતિમાં. નંબર ચાર ભાષા, ભાષા કેવી આપણે એમ કહીએ છીએ, તો ભાષા એ આખી સ્ત્રીલિંગ સ્ત્રી જાતિને લાગુ પડે છે, આથી તે નારી જાતિ શબ્દ છે. તો આ પ્રમાણે આપણે નર જાતિ, નારી જાતિ અને નાન્યતર જાતિને કેવો, કેવી અને કેવું પરથી ઓળખી શકીએ છીએ. કેવો તો પુલિંગ નર જાતિ આવે, કેવી તો નારી જાતિ આવે, અને કેવું તો નાન્યતર જાતિ આવે. પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દોને શબ્દકોષની કક્કાવાળીના ક્રમમાં ગોઠવો. તો આપણે સર્વપ્રથમ પહેલાં સ્વરનો કોઈ શબ્દ હોય તો સ્વરનો લખવાનો, સ્વર ન હોય તો વ્યંજનથી શરૂ કરવાનું. અહીંયા આપણને સ અને શના શબ્દો આપ્યા છે, તો સર્વપ્રથમ વ્યંજનમાં શ આવે છે શરણાઈનો, તો આપણે શાંતથી શરૂ કરીએ, શાંત. પછી આવે સરિતા, પછી આવે સરોવર, કારણ કે પહેલાં રસવઈ આવે, પછી કાનો માત્ર આવે, પછી સુંદર અને સુરત, તો પહેલાં રસવું આવે પછી દીર્ઘવું આવે, આથી પહેલાં સુંદર અને લાસ્ટમાં સુરત. તો આ પ્રમાણે આપણે શબ્દોને કક્કાવાળીના ક્રમમાં ગોઠવ્યા છે. અહીં પ્રવૃત્તિ એકમાં નીચેના શબ્દકોષમાંથી શબ્દ ચોરસમાંથી કૌંસમાં આપેલા શબ્દોનો સમાનાર્થી શબ્દો શોધો. તો અહીં આપણે કોષ્ટકમાં સમાનાર્થી શબ્દો આપ્યા છે, તો અહીં મેં લાઈન ડ્રો કરી રાખી છે, બોક્સ બનાવી રાખ્યા છે. તમારે પણ આ પ્રમાણે આન્સર શોધીને તેમાં બોક્સ બનાવવાના છે. આપણે ઉત્તર જોઈએ, અહીંયા આપ્યું છે ઠંડો, ઠંડો એટલે શીતળ, સમાનાર્થી શબ્દ છે શીતળ અહીં આપ્યું છે. નંબર બે પવન, પવન એટલે થાય વા. વા. નંબર ત્રણ નાગરવેલનું પાન, તેને સમાનાર્થી શબ્દ કહેવાય છે તંબોળ, તો અહીં તંબોળ છે. શરીર એટલે સમાનાર્થી શબ્દ થાય તન, તો અહીં તન છે. ઉદ્યાન, ઉદ્યાન એટલે બાગ થાય, તો અહીં બાગ ડ્રો કરેલું છે, બાગ શબ્દને બોક્સ બનાવેલું છે. કિસાન એટલે ખેતીકાર, તો અહીં આપણે ખેતીકાર આખા શબ્દને શોધીને બોક્સ બનાવ્યું છે. તો આ પ્રમાણે તમારે શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને તેને બોક્સ બનાવીને તેના આન્સર અહીં લખવાના છે. એક્ટિવિટી ટુમાં નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે બોક્સમાં લખો. નંબર એક, કઈ ઋતુમાં દિવસ નાનો અને રાત મોટી હોય છે, તો તેનો જવાબ આવશે બી, શિયાળાની ઋતુમાં. નંબર બે, ઉનાળામાં શું ખીલી ઉઠે છે, તો જવાબ આવશે ડી, કેસુડા, કેસુડાના ફૂલ હોય છે તે ઉનાળામાં ખીલી ઉઠે છે. તો આ પ્રમાણે તમારે પ્રશ્નોના જવાબ, શોર્ટ એક્સરસાઇઝ છે અને વ્યાકરણ છે, તે તમારે વાંચીને સમજીને પછી વર્કબુકમાં લખવાનું છે. અને ફરી વખત કહું છું કે જેણે પણ વર્કબુકમાં પહેલાં થી કમ્પ્લીટ કર્યું છે, તેમને માત્ર લર્ન કરવાનું છે એક્ઝામ માટે, તેમને લખવાનું નથી. અને જેણે નથી લખ્યું, ઇનકમ્પ્લીટ છે, તેમણે આ જે પણ વ્યાકરણ છે વાંચીને સમજીને પછી વર્કબુકમાં લખવાનું છે.